ચાલો ગાઈસ, તો નાઇટવેર કલેક્શન ની અંદર એકદમ સુપર કલેક્શન આવી ગયું છે. તમે જોઈ શકો છો, જે નાઇટવેર ની અંદર પણ તમે યુઝ કરી શકશો અને ડેઇલી વેર ની અંદર પણ યુઝ કરી શકશો તે ટાઈપનું કલેક્શન છે. કલરની જો આપણે વાત કરીએ તો વાઇન કલર છે, એની અંદર કાર્પેટ બ્લુ કલર છે, એક મરૂન કલર આપેલો છે, ચોકલેટી કલર આપેલો છે અને બ્લેક કલર આપેલો છે. હું તમને પીસ ઓપન કરીને બતાવું ત્યાં સુધીમાં ફટાફટ આ પેજને ફોલો કરી લેજો અને તમારા ગ્રુપની અંદર શેર કરી દેજો. જેમને પણ આ ટાઈપનું કલેક્શન લેવાનું હોય તેમને આ ટાઈપનું કલેક્શન મળી રહે. જો આપણે કપડાની વાત કરીએ તો આ સ્લબ રિયોન કોટનની અંદર આઈટમ રહેવાની છે અને ઠંડીની અંદર 3/4 સ્લીવ આપેલી છે. તે ફૂલ સ્લીવની અંદર તમે યુઝ કરી શકો છો અને પેન્ટ પણ એની અંદર એકદમ મસ્ત આપેલું છે, જે તમને આખો દિવસ પહેરેલું હોય તો પણ કમ્ફર્ટેબલ ફીલ થાય તે ટાઈપનું કલેક્શન છે. તો આવું જ કલેક્શન લેવા માટે ફટાફટ તમે જાનકી ફેમિલી શોપની વિઝિટ કરી લેજો. થેન્ક યુ ગાઈઝ.